જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ચેતન પટેલ. વરાછા મિની બજારમાં શું માહોલ છે એક્ઝિટ પોલના આંકડાને લઈને ચેતન? જી મિહિર, ખાસ કરીને લોકસભાની ચૂંટણીના પરિણામને હવે 3 દિવસ બાકી છે ત્યારે એક્ઝિટ પોલ તમામ એનડીએ તરફ જઈ રહ્યા છે. એનડીએ 300 સીટથી વધુ સીટોથી વિજય બનશે તેવો એક્ઝિટ પોલ હાલ આવી રહ્યો છે. ફરીથી મોદી સરકાર આવશે તેવા એક્ઝિટ પોલના તમામ પરિણામો આવી રહ્યા છે. ત્યારે લોકો, જે હીરા બજારના જે ઉદ્યોગકારો છે, રત્ન કલાકારો છે, તેઓ આ વિશે શું મંતવ્ય ધરાવે છે તો તેઓની પાસેથી જ આપણે જાણવાનો પ્રયાસ કરીએ. જી હું આપને પૂછવા માંગીશ, જે રીતે એક્ઝિટ પોલ એક પછી એક આવી રહ્યા છે, એનડીએ તરફ કહી રહ્યા છે, શું કહેશો આપ? એક્ઝિટ પોલ આવ્યા એટલે આ પરિણામ સુદૃઢ થયું. બાકી પહેલેથી લોકોના મનમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ વિકાસ કરનારી સરકાર, નરેન્દ્રભાઈની સરકારને લાવવાની મનસા હતી અને એક્ઝિટ પોલ આવ્યા પછી આ નિર્ણય દૃઢ પરિણામ સ્વરૂપે આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ મળીને 300+ સીટો લાવશે અને નરેન્દ્રભાઈની સરકાર બની રહી છે. જી મીર, આપણી સાથે ઉદ્યોગકારો પણ જોડાયા છે. જી હું આપને પૂછવા માંગીશ, જે રીતે એક્ઝિટ પોલ આવી રહ્યા છે, ફરીથી એનડીએની સરકાર બનવા જઈ રહી છે, શું કહેશો આપ? જે પ્રમાણે ગઈકાલે ન્યૂઝ મીડિયાના માધ્યમથી જે સમાચારો આવી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે ભારતની અંદર છેલ્લા 5 વર્ષની અંદર જે કાંઈ કામો થયા છે, એ કામોને ધ્યાન ઉપર રાખીને અને અધૂરા કામો પૂરા કરવા માટે નરેન્દ્રભાઈને બીજી તક આપે એવું દેખાઈ રહ્યું છે. અને ગઈકાલના એક્ઝિટ પોલ ઉપરથી સાબિત થયું છે કે ફરી એનડીએની સરકાર બનશે અને લોકોને આશા અને અપેક્ષાઓ પણ હતી કે 5 વર્ષની અંદર જે અધૂરા કામ છે, આવતા 5 વર્ષની અંદર નરેન્દ્રભાઈને સ્વતંત્ર રીતે બહુમતીની જો સરકાર આપશે તો જ એ કામ કરી શકશે. આવા એક માઇન્ડ સેટઅપ સાથે પબ્લિકોએ વોટિંગ કર્યું છે. કોઈ ઉમેદવારને જોયા નથી, ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈના મોદીના ચહેરાને જોઈને જે પ્રમાણે સમગ્ર ભારતની અંદર વોટિંગ થયું છે, એ વોટિંગના આધાર ઉપર ચોક્કસ કહી શકીએ કે સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવશે. જી જયસુખભાઈ, હું આપને પૂછવા માંગીશ, જે રીતે એક્ઝિટ પોલના તારણ આવી રહ્યા છે, શું કહેશો આપ? જો એક્ઝિટ પોલના કારણ તો દર વખતે એક્ઝિટ પોલ તો આવતા જ હોય છે, પણ જે લોકો કહે છે એના આધારે, અમારે તો હું તો રત્ન કલાકારો કહેતા હોય એ આધારે અમે કહી શકીએ કે બીજેપી સરકાર બને છે. અને ગુજરાતમાં પણ ઘણી સીટો કોંગ્રેસને તો ખાસી કહ્યું આવે તો સારું કહેવાય, બાકી ઝાઝી બીજેપી આવશે એવું અમને દેખાય છે. અને આખા ઇન્ડિયાની અંદર બીજેપીની ફર્સ્ટ બહુમતી આવશે એવું અમારા રત્ન કલાકારોને કહેવાનું થાય છે. જી હું આપને પૂછવા માંગીશ, જે રીતે એક્ઝિટ પોલ તારણ કરી રહી છે એનડીએ તરફ, શું કહેશો આપ? તો આ દેશ નરેન્દ્રભાઈને ફરી વખત પ્રધાનમંત્રી તરીકે જોવા માગી રહ્યો છે અને એમની ઉપર સંપૂર્ણ લોકોને વિશ્વાસ છે એવું મારું માનવું છે. જી હું આપણે આપની તરફ ફરીથી આવીશ, કેટલી સીટો આપ તારણ કરી રહ્યા છે એનડીએની? અત્યારે જે પ્રમાણે સમગ્ર મીડિયાના મારફતથી, એનાલિસિસોના જે માધ્યમથી જે સમાચારો અને માહિતી મળે છે અને લોકોમાં જે ચર્ચા છે, પણ ચોક્કસ લોકોનું કહેવું છે સ્પષ્ટ બહુમતી સાથે અને એનડીએની સાથે, એટલે ટોટલ એનડીએ અને ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળશે. અને એનડીએ જો અંદર સાથી પક્ષો એડ કરશો તો 300 થી 350ની વચ્ચે ચોક્કસ વિજય, સીટો પર વિજય પ્રાપ્ત કરશે. જી હું આપને પૂછવા માંગીશ, જે રીતે એક્ઝિટ પોલના કારણ આવી રહ્યા છે, શું કહેશો આપ? જે આપણે ભાજપ બહુમતીથી આવશે અને ખમણ ખીલાવશે અને નરેન્દ્ર મોદી આપણે વિજય થશે ઓલ ઇન્ડિયામાં. જી મિહિર, જે રીતે એક્ઝિટ પોલના તારણ આવી રહ્યા છે, સમગ્ર જે મિની બજાર છે, જે રત્ન કલાકારો અહીં હોય છે, તેમાં ખુશીનો માહોલ છે, ફરીથી મોદી સરકાર રચે તેવા લોકો હાલ ઈચ્છી રહ્યા છે. બિલકુલ, રત્ન કલાકારોનું મત જાણ્યો.